આપણે જોઈએ છીએ કે ગુજરાતી ગ્રામરની છે તે આપણે વાત કરીએ છીએ કે ગુજરાતી ગ્રામર. હવે આપણે ગ્રામર છે એ રીતનું લેશું કે 11માં અને 12માં બંનેમાં કામ આવે તે રીતનું. જો તમે અત્યાર સુધી ભણ્યા પઠિત ગ્રામર અને અપઠિત ગ્રામર. પઠિત ગ્રામર અથવા વ્યાકરણ આપણે કહીએ. અપઠિત ગ્રામર અથવા વ્યાકરણ. હવે પઠિત અને અપઠિતમાં શું ફેર? આ બે શબ્દને બરોબર છે તમારે જોવાના છે. પઠિત એટલે પાઠ્યપુસ્તક આધારિત, અપઠિત એટલે પાઠ્યપુસ્તક માં ન હોય એવું. જે પઠિત એટલે પાઠ્યપુસ્તક આધારિત અને અપઠિત એટલે પાઠ્યપુસ્તક ઉપરાંતનું જે ગ્રામર છે. દાખલા તરીકે ગદ્યાગ્રહણ, પદ્યગ્રહણ, સંક્ષેપીકરણ, નિબંધ, પત્રલેખન, અહેવાલ, આ જે બધા મુદ્દાઓ છે એ બધા મુદ્દાઓ છે અપઠિત ગ્રામરની અંદર છે સમાવેશ થાય. પઠિત ગ્રામરની અંદર આપણે ખબર છે કે સમાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ, જોડકા જોડો અથવા બીજા કોઈ પણ છે મુદ્દાઓને છે આપણે પઠિત ગ્રામરની અંદર છે લઈ શકીએ છીએ. આજે જે આપણે વાત કરવાના છે કે સંક્ષેપીકરણ વિશે છે થોડી ઘણી વાતો કરશું. પાછી બંનેમાં છે તે સંક્ષેપીકરણ એટલે શું, સંક્ષેપીકરણ કઈ રીતના થઈ શકે તેના વિશે અપઠિત ગ્રામરની અંદર છે થોડોક મુદ્દાની ચર્ચા કરશું. 3, 4, 5 લેક્ચર છે આપણે એવા લઈશું. અહીંયા પહેલો લેક્ચર છે તે આપણે સંક્ષેપીકરણ પરીક્ષાની અંદર બધાને પૂછાય છે. સંક્ષેપીકરણ છે તે 11 માં નહીં હોઈ શકે, 12 માં નહીં હોઈ શકે છે. સંક્ષેપીકરણ તમને આ મુદ્દો છે એ બહુ સહેલો જ છે અને માર્ક્સ ન જાય. વિદ્યાર્થી મિત્રો, નિબંધ, સંક્ષેપીકરણ આ બધા મુદ્દાઓ એવા છે કે જે તમારે મૂકવાના નથી. જેવું આવડે એવું, જેટલું આવડે એટલું છે તમારે લેવાનું છે. તો તમે છે એ પરીક્ષાની અંદર કવર કરી શકો. દાખલા તરીકે સંક્ષેપીકરણના 12 ની અંદર 5 ગુણ હોય અથવા 11 માં 3 ગુણ હોય તો 5 ગુણમાંથી કમસે કમ 4 ગુણ અથવા 3 ગુણ તો મૂકશે. આ 3 માંથી છે 2 અથવા 1 ગુણ મૂકશે. આ રીતના સંક્ષેપીકરણને છે તે આપણે જોવાનું હોય છે. સંક્ષેપીકરણના મુદ્દાઓ એ બધા વિશે છે થોડી ચર્ચા કરશું કે કેવી રીતના લખી શકાય. તમને પરીક્ષાની અંદર પૂછવું હોય કે નીચેનામાંથી યોગ્ય સંક્ષેપીકરણ કરી અને જવાબ લખો. આપણે એક બધો એવો મુદ્દો છે એ જોશું સંક્ષેપીકરણનો કેવો છે એ હોઈ શકે છે. સંક્ષેપીકરણ, ત્યાર પછી નિબંધ લેખન હોય, અહેવાલ લેખન હોય, ત્યાર પછી વિચાર વિસ્તાર હોય. આ બધું તમે પ્રાઇમરીમાં પણ છે જોઈ ગયા છો. આ મુદ્દાઓની છે તમે પ્રાઇમરીમાં પણ છે ચર્ચા કરી છે. આપણે સંક્ષેપીકરણના છે મુદ્દાઓને ટૂંકમાં છે ધ્યાન રાખશું. સંક્ષેપીકરણ કોને કહેવામાં આવે, એકાદો એવો પરિચ્છેદ પણ છે લખશું કે સંક્ષેપીકરણ છે કઈ રીતનું હોઈ શકે છે. બધે રીતે તમને કામ આવે એવું સંક્ષેપીકરણ છે હોય છે. આપણે પહેલા મુદ્દાની છે આજે ચર્ચા કરી લઈશું કે સંક્ષેપીકરણ છે એ કોને કહેવામાં આવે છે. સંક્ષેપીકરણ એટલે શું? તો જુઓ વિદ્યાર્થી મિત્રો, સંક્ષેપીકરણની આપણે જે વાત કરીએ, સંક્ષેપીકરણ એટલે વિસ્તારથી કહેવાયેલી વિગતોના મર્મને સમજીને તેમને વધારાની લગતી જે ખોટી અને બિનજરૂરી વિગતો છે એ દૂર કરીને જે મર્મ છે એ હાનિ ન પહોંચે
સચોટ જે વસ્તુ કહેવાની છે એ યોગ્ય કહેવાઈ જાય તે રીતના બરોબર અને સામાન્ય સંક્ષેપીકરણ એટલે મૂળ લખાણના પરિચ્છેદનો ત્રીજો ભાગ લખવો. દાખલા તરીકે 9 લીટી હોય તો એની 3 લીટી છે એ લખવાની. ત્રીજો ભાગ એટલે 3 લીટી. 12 લીટી હોય તો 4 લીટી લખવાની. આ છે સંક્ષેપીકરણ તરીકે ઓળખવામાં આવે છે. અહીં એક વાત ખાસ યાદ રાખવા જેવી છે વિદ્યાર્થી મિત્રો, ત્રીજો ભાગ એટલે તમારે અપાયેલા પરિચ્છેદના શબ્દો કે વાક્યો ગણીને તેનો ત્રીજો ભાગ છે એ યાદ રાખવાનો છે. એટલા ફકરાના 18 વાક્યો ગણ્યા હોય તો તે જ ફકરાના કોઈ 6 વાક્યો ભેગા કરવાથી મૂકવાથી સંક્ષેપીકરણ ન થાય એવું જોવામાં આવે છે. સંક્ષેપીકરણ એટલે ભાષાનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો, કરકસર ભર્યો. જરૂર ન હોય તો નિપાત કે સંયોજક પણ ન વાપરવા, તે કરકસર ભર્યું. નિપાત અને સંયોજક બે છે તો પણ આવા શબ્દોનો ઉપયોગ છે એ નથી લેવાનો. જ, ખરેખર, માત્ર. સંક્ષેપીકરણમાં આવા જે છે એને છે લેવાના નથી. મૂળ લખાણનું યોગ્ય અર્થગ્રહણ કરવું, એના મુદ્દાઓ આપ્યા છે, તેમને મહત્વની વિગતો સમજાવી સારૂપે એ પણ જરૂરી છે. અર્થગ્રહણ થયા પછી વધારાની આલંકારિક રજૂઆતો, દ્રષ્ટાંતો, પુનરાવર્તનો આદિને દૂર કરી મર્મને ઓછા અને સચોટ શબ્દ દ્વારા સઘન પુનઃલેખન કરવું આ સંક્ષેપીકરણ છે. સંક્ષેપીકરણને 2-3 વાર વાંચી લેવાનું છે કે કઈ રીતનું સંક્ષેપીકરણ છે હોઈ શકે છે. મર્મને જે રેખાંકિત શબ્દો આવે, ફકરામાં કઈ વિગતોને દ્રષ્ટાંત રૂપે તેમજ સમજીને જો લખવાની હોય તો તે સંક્ષેપ કરતી વખતે ટાળવાની થશે. પુનરાવર્તન પામતી જે વિગતો છે જે વારંવાર આવતી હોય તો તે વિગતો પણ જે ટાળવાની રહેશે. મર્મને સીધી ને સ્પર્શતી તેવી વિશેષણ, ક્રિયા વિશેષણ, ગૌણ વાક્ય જેવી ભાષા સામગ્રી પણ લેવાની રહેતી નથી. મૂળ ફકરાના વાક્યોને યથાતથ લેવાના નથી, તે ખાસ યાદ રાખવાનું છે. રૂઢિપ્રયોગ છે, કહેવતો છે, જે શબ્દ સમૂહ છે, સંધિ છે, સમાસ છે, આ બધું જ લખાણ છે એ તમારે યાદ રાખવાનું છે. આ સંક્ષેપીકરણના વિદ્યાર્થી મિત્રો મુદ્દાઓ છે. હવે આપણે જ્યારે નેક્સ્ટ લેક્ચરમાં મળશું ત્યારે સંક્ષેપીકરણ કઈ રીતનું હોઈ શકે એક પેરેગ્રાફ લખશું અને આપણે જોશું.